राज्य में हजू बे दिवस कातिल ठंडी पड़शे, नलिया सौथी ठंडु कातिल। राज्य में कातिल ठंडी नु मोजू फरी वळ्युं छे। मोटा भागना शहर गात्रो थी जावती ठंडी ना चपेट में आव्या छे। ठंडीए एवो सपाटो बोलाव्यो छे के सवारे अने रात्रे रोड पर सन्नाटो छवाई जाय छे। हजू बे दिवस ठंडी बोकासो बोलावती रहेशे। तेरे गुजरात में हाल 19 शहर में 15 डिग्री थी पण नीचू तापमान छे। 10 डिग्री तापमान साथे नलिया ठंडुगार रह्यो। राजकोट में 10 डिग्री पहोंच्यो ठंडी नो पारो। दीव अने केशोद में पण 10 डिग्री तापमान नोंधायु छे। तो अमरेली, भूज ने डीसा में 11 डिग्री ठंडी, गांधीनगर में 14 डिग्री तापमान नोंधायु छे। अमदावाद में 14, वडोदरा में 15 डिग्री तापमान रह्यो। हाल 5-10 किलोमीटर प्रति कलाक नी स्पीड थी पवन फूंकाई रह्यो छे। उत्तर भारत में हिमवर्षा ने कारण गुजरात में सुसवाटा मारतो पवन फूंकाई रह्यो छे। मकर संक्रांति ने गणतरी दिवसों बाकी रहा छे। बजारों में उत्तरायण नो माहौल जामी गयो छे। पतंग रसिया पण उत्तरायण नी तैयारी करी लीधी छे। त्यारे आ वखते उत्तरायण पर पवन केवो रहेशे तेने लईने चर्चा थवा लागी छे। पण पतंग रसिको माटे माठा समाचार आव्या छे। आ वखते उत्तरायण में एवो पवन फूंकाशे तो हाथ में चीरा पड़ी जशे। हवामान निष्णात धमलाल पटेले आगाही करी छे के 14 गुजरात में वादळछायु वातावरण रही शके। उत्तरायण पर सवारथी ठंडा पवन फूंकाशे। उत्तरायणना दिवसे आंचकानो पवन फूंकाई शके छे। मध्य गुजरातना भागोमां प्रति कलाक 6 किलोमीटरनी झड़पे पवन फूंकाई शके। आंचकाना पवनने कारणे गति पण वधी शके छे। कच्छमां प्रति कलाक 6-15 किलोमीटरनी झड़पे पवन फूंकाई शके। उत्तरायणना दिवसे सौथी वधु तेज हवा कच्छमां रहेशे। एटले के पतंग चगावती वखते हाथनुं खास ध्यान राखवुं पड़शे। भाजपे लोकसभानी 26 बैठको जीतवा बनाव्यो प्लान। गांधीनगर में भाजपनी महत्वनी बैठक मळी। फरी एक बार लोकसभानी चूंटणी में 26 बैठक जीतवा माटे भाजपे खास प्लान बनावी काढ्यो छे। लोकसभानी चूंटणी ने लईने गांधीनगर में महत्वनी बैठक मळी हती, जेमां गुजरातनी तमाम 26 बैठको जीतवा माटे प्लान तैयार करी दीधो छे। गुजरातनी 26 बैठको जीतवा अने 5 लाखना मार्जिन साथे जीतवाने लईने मनोमंथन करवामां आव्युं। बैठकमां लोकसभानी चूंटणी माटे तैयारीओ पर चर्चा करवामां आवी। आ बैठकमां अनेकविध आयोजन अंगे पण चर्चा करवामां आवी। मुख्यमंत्री सहितना आगेवानोए गामडाओमां रात्रि रोकाण करवानी बाबतनुं पण आयोजन कर्युं छे। गामडे गामडे पहोंचवा माटे भાજપના કાર્યક્રમનું આયોજન થશે। સરકારી યોજનાના લાભાર્થીઓના સંપર્ક કરવાના કાર્યક્રમોનું પણ આયોજન કરાશે। ખાસ વાત છે કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ રાજ્યના લોકોને ભગવાન રામના દર્શન કરવા માટે લઈ જવાનું એક ખાસ આયોજન પણ કરવામાં આવશે। બેઠકમાં રાજ્ય સરકારના 10 મંત્રીઓ હાજર હતા, ઉપરાંત પ્રદેશના સિનિયર આગેવાનો સહિત 50 લોકોએ પણ ભાગ લીધો હતો। આ બેઠકમાં સાંસદો અને મંત્રીઓ સિવાય કોઈને એન્ટ્રી આપવામાં નથી આવી। ભરૂચમાં દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની સભા પહેલા જ શરૂ થઈ ગયું રાજકારણ। भरूच जिलाना नेत्रंग खाते दिल्लीना मुख्यमंत्री अरविंद केजरीवाल अने पंजाबना मुख्यमंत्री भगवत मान सभा खचवाना छे। सभा करी ते पहला विशाल रेली काढवाना छे। आपना नेता अरविंद केजरीवालनी सभाने लईने नेत्रंगमां तड़ामार तैयारीओ पण चाली रही छे। कहेवामां आवी रह्युं छे कि आ तमाम कार्यक्रम डेडियापाड़ाना आम आदमी पार्टीना धारासभ्य चेतर वसावाना समर्थनमां करवामां आवी रह्या छे। त्यारे आ बाबते राजनीति तेज थई गई छे। આ બાબતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રાજકીય સ્ટંટ ગણાવ્યું, કહ્યું કે લોકસભાની ચૂંટણી પહેલા આવા ખોટા શક્તિ પ્રદર્શન કરવાથી એમને કંઈ મળવાનું નથી, આ રાજકીય સ્ટંટ છે। જો જાહેર સભા યોજવાથી જેલમાં બંધ કોઈ નેતા મુક્ત થઈ જતા હોય તો દિલ્હીની જેલમાં બંધ આપના નેતાઓને મુક્ત કરવા કેમ દિલ્હીમાં જાહેર સભાઓ નથી યોજાતી? લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, પણ આ ગુજરાતની પ્રજા છે, તે બધું સમજે છે। પાટણના ખેતરો વગર વરસાદે તરબોળ થયા અને પાક ડૂબ્યો। પાટણ પંથકના અન્નદાતાની માઠી બેઠી છે। તંત્રના પાપે ખેડૂતોના ખેતરો તરબોળ થઈ ગયા છે। પાટણના સાંતલપુર પંથકમાં પસાર થતી નર્મદાની કેનાલમાં ભ્રષ્ટાચારના ગાબડા પડતા ખેડૂતોના જીવ અધ્ધર થઈ ગયા છે। સાંતલપુરના વૌવા ગામ નજીકના ખેતરોમાં કેનાલનું પાણી ઘૂસી ગયું હતું। આશરે 20 વીઘા વિસ્તારમાં વાવેતર કરેલા પાકમાં કેનાલનું પાણી ફરી વળ્યું છે। ખેતરોમાં પાણી ભરાતા જીરું, ઇસબગુલ સહિતનો પાક ડૂબી ગયો છે। આ પંથકમાં વારંવાર કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે। નર્મદાની કેનાલ ખેડૂતો માટે આફત સમાન બની છે।
આબાજુ રાધનપુરમાં સુરકા ગામેથી પસાર થતી કેનાલ ઓવરફ્લો થતા ખેતરો પાણીથી તરબોળ થયા. નર્મદા વિભાગના અણધડ વહીવટને કારણે ખેડૂતો હેરાન પરેશાન છે. સુરકા ગામેથી પસાર થતી નર્મદાની પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેતરોમાં પાણી ભરાયા, જેના કારણે ખેતરોમાં તૈયાર થયેલો ઘઉં અને મકાઈનો પાક જમીનદોસ્ત થયો છે. કેનાલમાં છેલ્લા 10 વર્ષથી સાફ સફાઈ કર્યા વિના પાણી છોડાતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. વારંવાર ગાબડા પડવાની ઘટના બને છે, છતાં અધિકારીઓ આંખ આડા કાન કરે છે. એક અઠવાડિયાથી ધુમ્મસની ચાદર પથરાતા ગોધરા પંથકમાં દિવેલાનો પાક થયો ધૂળધાણી. ગોધરા પંથકના ખેડૂતોને ધુમ્મસે ધોઈ નાખ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યભરમાં ધુમ્મસનું સામ્રાજ્ય છવાતા પંચમહાલ પંથકના ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ખાસ કરીને ગોધરા તાલુકાના કાંઠડી સહિતના ગામમાં દિવેલાના પાકને મોટી અસર પહોંચી છે. ભારે નુકસાન થઈ રહ્યું છે. 200 એકર કરતા વધુ જમીનમાં દિવેલાની અહીં ખેતી કરવામાં આવી છે, જેમાં હાલ ફૂગ જામી રહી છે, જેથી તૈયાર થયેલા પાક ખાખ થઈ રહ્યો છે. ખેડૂતો ખૂબ જ ચિંતિત બન્યા છે. મોંઘા દાટ ખાતર બિયારણ લાવી ખેડૂતોએ મહેનત કરી સારી ઉપજ લેવાની આશા બંધાઈ હતી, પરંતુ હાલની સ્થિતિને લઈને તમામ આશાઓ પર પાણી ફરી વળવાની ભીતિ સેવાઈ રહી છે. હવે ખેડૂતો સરકાર પાસે નુકસાન અંગેનું સર્વે કરાવી વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. આણંદ બાદ નવસારીમાં બાળકોને બુટલેગર બનાવતા હોવાનો પર્દાફાશ થયો. રાજ્યમાં દારૂનો વેપલો બેફામ ચાલી રહ્યો હોય તેના જીવતા પુરાવા છે. કાયદાના રક્ષકો પર બુટલેગરો જીવલેણ હુમલો કરી રહ્યા છે. સુરેન્દ્રનગરની ઘટના આ વાતની સાક્ષી પૂરે છે. તો છોટાઉદેપુરમાં પણ બુટલેગરો લોકોના જીવના જોખમે દારૂના બેફામ હેરાફેરી કરી રહ્યા છે. બીજી તરફ આણંદ અને નવસારીમાં બાળકો બુટલેગર બન્યા છે. નવસારીના ટ્રેનના આ દ્રશ્યો જોઈ લો. નવસારીમાં કચ્છ એક્સપ્રેસ ટ્રેનની અંદર કોચમાં બાળકો દારૂની હેરાફેરી કરી રહ્યા છે. આણંદ બાદ હવે નવસારીમાં બાળકો પાસે દારૂની હેરાફેરી કરાવાતો હોવાનો ખુલાસો થયો છે. ટ્રેનની અંદરથી 2.5 પેટી દારૂ પકડાતા બુટલેગરોની નવી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. 3 મહિલા અને 1 દિવ્યાંગના શરીર પર બાંધેલો હતો દારૂ. 6 બાળકો પાસે પણ દારૂની હેરાફેરી કરાવાતી હતી. નવસારી GRPF એ દારૂ સાથે 4 લોકોની અટકાયત કરી છે. કચ્છ એક્સપ્રેસના કોચ નંબર S4માં દારૂ હોવાની વાત પર પ્રવાસીઓએ હોબાળો મચાવ્યો હતો, જેના કારણે ટ્રેનનું ચેઇન પુલિંગ પણ થયું હતું, જેથી કચ્છ એક્સપ્રેસ ટ્રેન 20 મિનિટ અટકાવાઈ હતી. આખરી સવાલ એ છે કે રાજ્યમાં કોની રહેમ નજર હેઠળ દારૂનો ખુલ્લેઆમ વેપલો ચાલી રહ્યો છે? કોણ બાળકોને નશાના કાળા વેપારમાં ધકેલી રહ્યું છે? સુરતમાં માત્ર 5,000માં બાંગ્લાદેશીઓના આધાર કાર્ડ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ. સુરત સહિત સમગ્ર દેશમાં ગેરકાયદે વિદેશીઓ ઘૂસી આવતા હોવાના બનાવો છાશવારે સામે આવતા હોય છે, ત્યારે માત્ર 5,000માં બાંગ્લાદેશના નાગરિકને બોગસ આધાર કાર્ડ બનાવી આપનારાને પકડી પાડવામાં આવ્યો છે. પાલઘરમાં CSC સેન્ટર ચલાવનારને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ તકંચામાં ઉભેલો આ શખ્સ માત્ર 5,000માં બાંગ્લાદેશીઓના નકલી આધાર કાર્ડ બનાવી આપતો હતો. સુરતમાં SOGની ટીમે 9 બાંગ્લાદેશીઓની ધરપકડ કર્યા બાદ આ ખુલાસો થયો છે. બાંગ્લાદેશીઓની પૂછપરછમાં ભૂપેન્દ્ર તિવારીનું નામ ખુલતા તપાસની કાર્યવાહી હાથ ધરી હતી. તપાસમાં સામે આવ્યું છે કે એક બાંગ્લાદેશી વ્યક્તિ એજન્ટને 20,000ની બાંગ્લાદેશી કરન્સી આપીને ભારતમાં આવ્યો હતો અને આરોપી ભૂપેન્દ્ર તિવારીને 5,000 આપીને બોગસ આધાર કાર્ડ બનાવ્યું હતું. માત્ર આધાર કાર્ડ જ નહીં, પરંતુ બોગસ ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ સહિતના ID પ્રૂફ બનાવી દીધો. બોગસ પુરાવાના આધારે સુરતમાં ગેરકાયદે રહી બાંગ્લાદેશીઓ અનૈતિક ધંધા કરતા હતા. સુરતમાં 88 લાખની લૂંટમાં વપરાયેલો મોપેડ મળી આવ્યો. આરોપીના ચહેરાની પણ થઈ ઓળખ. સુરતના મૈધરપુરા હીરા બજારમાં સનસનીખેજ લૂંટની ઘટનામાં તપાસ તેજ થઈ ગઈ છે. દોડે દહાડે બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ અહીંની આંગળિયા પેઢીના કર્મચારીનું બજારમાંથી અપહરણ કરી લઈ જઈને લૂંટી લીધો હતો. રૂપિયા 88 લાખની લૂંટની આ ઘટનાની જાણ થતા સુરત શહેર પોલીસ દોડતી થઈ હતી. પોલીસ તપાસમાં લૂંટારૂએ મોપેડ નજીક મૂકી દઈને ફરાર થઈ ગયા હોવાથી ત્યાંથી મળી આવ્યું હતું. કર્મચારીનું બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ લમણે બંદૂક મૂકી અપહરણ કર્યું હતું. અપહરણ કરી આંગળિયાના કર્મચારીને અપહરણકારો કામરેજ લઈ ગયા હતા, જ્યાં કર્મચારી પાસેના રોકડા રૂપિયા 88 લાખ લૂંટી લઈ તેને કામરેજ ઉતારી લઈને ભાગી છૂટ્યા હતા. પોલીસે મોપેડ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
सूरत में बीआरटीएस में ड्राइवर और कंडक्टरे ज तोड़फोड़ करी होवानो खुलासो, काम न करवो पड़े एटले फोड़िया काज। सूरत गुड़ादरा बीआरटीएस तोड़फोड़ प्रकरण में खुलासो थयो छे। फरियादी आरोपी निकल्या छे। बसना कांच एसएमसीना ज ड्राइवर और कंडक्टरे तोड़िया होवानो घटस्फोट थयो। ट्रांसपोर्टर्स की हड़ताल में आड़कतरी रीते सहयोग आपी हड़ताल बहाने काम न करव पड़े ते माटे आ षड्यंत्र रचायु हतु। बाइक पर आवेला शख्सोए बसना कांच तोड़ी फरार थे गया होवानो ढोंग करी काम न करव पड़े ते माटे आ प्लान करायो हतो। समग्र मामले फरियाद करना ड्राइवर सहित चार लोकोनी पोलीसे धरपकड़ करी छे। जेलना स्थळिया घणता करी दीधा छे। आरोपी द्वारा बाइक पर आवेला अजाण्या शख्सो द्वारा बसना कांच तोड़ी तोड़फोड़ करी होवानो निवेदन पोलीसने आप्यु हतु। शुरुआत में हड़तालिया ट्रांसपोर्टर्स द्वारा तोड़फोड़ करी होवानी आशंका पुलिसे व्यक्त करी हती, परंतु पुलिस की उलट तपास में आ तोड़फोड़ अन्य कोई नहीं परंतु पालिका संचालित ब्लू सिटी बस ना कंडक्टर अने चालकों द्वारा ज करवामां आव्यु होवानुं सामे आवता कार्यवाही करवामां आवी छे। बनासकांठामां युवान ने प्रेम करवानी मळी तालिबानी सजा। बनासकांठामां फरी एक वक्त तालिबानी सजानी घटना सामे आवी। एक युवक ने प्रेमिका ने मळवानी सजा मळी छे। युवक ने युवती साथे प्रेम करता तालिबानी सजा आपवामां आवी हती। बनासकांठामां प्रेमिका ने मळवा जता ग्रामजनोए युवक ने पकड़ी लीधो हतो, पछी तेने मार मार्यो हतो। ते पछी ग्रामजनोए युवक ने झाड़ साथे बांधी नाख्यो हतो अने लातो मारी हती। जो के ते पछी युवक ना माथाना वाळ उतारी नाख्या हता। आ घटनानो वीडियो सोशल मीडिया पर वायरल थयो छे। वलसाड नेशनल इंग्लिश स्कूल विवाद में आई है। शाळाना वाइस प्रिंसिपले दसमा धोरणना सात विद्यार्थियों ने तालिबानी सजा आपी होवानो आक्षेप थता खळभळाट मची गयो छे। जेमांथी एक विद्यार्थी वधु इजाग्रस्त हता, तेने सारवार माटे होस्पिटल लई जवायो छे। आ विद्यार्थी दावो छे कि ते बीमार होवाथी बेंच पर सूई गयो हतो। जेने लईने पहला शिक्षिकाए तेने क्लास मांथी बहार काढी मूक्यो अने त्यारबाद फरियाद वाइस प्रिंसिपल ने करी हती। वाइस प्रिंसिपाले वांसनी लाकड़ी थी विद्यार्थियों ने ढोर मार मार्यो। विद्यार्थियों शरीर पर ईजाना सोळ पड़ी गया हता। समग्र बनाव बाद एक विद्यार्थी ने वधु ईजा थई होवाथी सारवार माटे होस्पिटल खसेड़वामां आव्यो हतो। आ विद्यार्थी ने गंभीर ईजा थता वालीओ शाळा तंत्र पर सवालो उठाव्या छे अने जवाबदारों पर कड़क कार्यवाहीनी मांगणी करी छे। आ समग्र घटना अंगे शाळा सत्ताधीशोए मौन पाळी लीधुं छे। વઢવાણના રાયતા મરચા દેશ વિદેશના લોકોને દાઢે લાગ્યા। સુરેન્દ્રનગરથી અમેરિકા જાય છે આ મરચા। સુરેન્દ્રનગરના વઢવાણના સ્વાદિષ્ટ રાયતા મરચા દેશ વિદેશના લોકોને દાઢે લાગ્યા છે। સુરેન્દ્રનગરના વઢવાણના પ્રખ્યાત રાયતા મરચા દેશભરમાં જ નહીં પરંતુ અમેરિકા, લંડન, દુબઈ, કેનેડા પહોંચ્યા છે। વઢવાણમાં 40 વર્ષથી ચાલતા વર્ધમાન મહિલા ગૃહોદ્યોગના રાયતા મરચાનો લોકોને ચસકો લાગ્યો છે। ન માત્ર વઢવાણ કે સુરેન્દ્રનગર પરંતુ દેશ વિદેશમાંથી આ મરચા લોકો મંગાવી રહ્યા છે। શિયાળામાં બનતા રાયતા મરચાની કિંમત આમ તો એક કિલોના 200 રૂપિયા જેટલી છે, પરંતુ અમેરિકા, દુબઈ, કેનેડા સહિતના દેશોમાં વસતા ગુજરાતીઓ 1000 રૂપિયા જેટલો કુરિયર ચાર્જ ચૂકવીને પણ આ રાયતા મરચા મંગાવે છે। દરરોજ અહીં મહિલાઓ 250-300 કિલો મરચાનું ઉત્પાદન કરે છે। આ મરચાની વિશેષતા તો એ છે કે આ રાયતા મરચાને લાંબા સમય સુધી રાખી શકાય છે અને તેના સ્વાદમાં સહેજ પણ બદલાવ નથી આવતો। 50થી વધારે મહિલાઓ અહીં ખાસ પ્રકારના રાયતા મરચા બનાવી રોજગારી પણ મેળવે છે। શિયાળાની સીઝન દરમિયાન અંદાજે 3500 કિલોથી 4000 કિલો જેટલા મરચાનું વેચાણ થાય છે, જેના દ્વારા અંદાજે રૂપિયા 80 લાખથી વધુની આવક થાય છે। રાયતા મરચાના ઉદ્યોગ સાથે સંકળાયેલા મહિલાઓને દૈનિક રૂપિયા 250-350 જેટલું વળતર ચૂકવવામાં આવે છે। આમ વર્ધમાન મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા વઢવાણના રાયતા મરચાના ઉદ્યોગ થકી 50થી વધુ મહિલાઓ આત્મનિર્ભર બની છે। અમદાવાદમાં નેશનલ બુક ફેરમાં ભગવાન રામનું 6 ફૂટ અને 54 કિલોનું પુસ્તક બન્યું આકર્ષણનું કેન્દ્ર। અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 9મા નેશનલ બુક ફેરની શરૂઆત થઈ ગઈ છે। 65 પબ્લિશર સહિત 140 જેટલા બુક સ્ટોલ છે। 12 જાન્યુઆરી સુધી રાત્રે 10 વાગ્યા સુધી ચાલનાર આ બુક ફેરમાં ભગવાન શ્રી રામના 6 ફૂટના પુસ્તકે આકર્ષણ જમાવ્યું છે। રામ મંદિર અને અયોધ્યાના ઇતિહાસ પર લખાયેલી બુક આકર્ષણનું કેન્દ્ર બની છે। 6 ફૂટની આ બુક પહેલી નજરે જોતા ભગવાન રામનું કટઆઉટ લાગે છે, પરંતુ આ ભગવાન રામનું કટઆઉટ નહીં, 36 પેજનું પુસ્તક છે। પ્રિન્ટિંગ પ્રેસનું કામ કરતા અપૂર્વ શાહે રામ એક આસ્થા કા મંદિર શીર્ષક સાથે આ અનોખું પુસ્તક તૈયાર કર્યું છે। 2 ફૂટ પહોળા આ પુસ્તકનું વજન 54 કિલો છે। આ પુસ્તક લખવા માટે અપૂર્વ શાહ અનેક વખત અયોધ્યા પણ ગયા હતા।
8 મહિનાની મહેનત બાદ તૈયાર થયેલા પુસ્તક પાછળ 80,000 રૂપિયાનો ખર્ચ થયો છે। પુસ્તકમાં અયોધ્યાના હનુમાનગઢી રામરાજ્યનગરના ઇતિહાસ અને ભગવાન રામના જીવન કવનનું વર્ણન પણ કરવામાં આવ્યું છે। આ પુસ્તક રામ મંદિરને ભેટ સ્વરૂપે આપવાની અપૂર્વ શાહે ઈચ્છા વ્યક્ત કરી છે। અમદાવાદના લોકો જય શ્રી રામના રંગમાં રંગાયા। અયોધ્યા જવાની ફેબ્રુઆરી સુધીની ટિકિટ ફૂલ। અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જેને લઈને દેશભરના ભક્તો રામની ભક્તિમાં રંગાઈ ગયા છે। ત્યારે અમદાવાદ પણ જય શ્રી રામના રંગમાં રંગાયું છે। અમદાવાદીઓએ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે અધીરા બન્યા છે। અમદાવાદથી 10મી જાન્યુઆરીએ સીધી અયોધ્યાની ફ્લાઇટ શરૂ થવાની છે। ફ્લાઇટ ઉડાન ભરે તે પહેલા જ ફેબ્રુઆરી સુધીની તમામ ટિકિટ ટપોટપ વેચાઈ ગઈ છે। ફેબ્રુઆરી સુધી અયોધ્યાની ફ્લાઇટમાં ફૂલ બુકિંગ થયું છે, ત્યારે દેશ વિદેશથી આવતા દર્શનાર્થીઓ માટે ટૂર ઓપરેટરો સજ્જ થયા છે અને કાશીથી અયોધ્યા માટેની વિગતો વેબસાઇટ પર મૂકી છે। 22મી જાન્યુઆરીએ લાખો લાઇટથી સુરત જગમગી ઉઠશે। 22મી જાન્યુઆરીએ આખો દેશ ભગવાન રામની ભક્તિમાં લીન થવાનો છે। અયોધ્યામાં ભગવાન રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે। ભક્તોમાં ઉત્સાહ અસમાને છે, ત્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે। સુરત શહેરને રંગબેરંગી રોશનીથી સુશોભિત કરવામાં આવશે। રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરતમાં તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે। અયોધ્યાના આ મહાઉત્સવને લઈને સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં લાઇટિંગ વડે સજાવટ કરાશે। અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જોવા લાઈવ પ્રસારણ માટે 28 માર્કેટમાં LED મૂકવામાં આવશે। સુરતના 14 અગ્રણીઓને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટેનું આમંત્રણ મળ્યું છે। અલગ અલગ માર્કેટમાં 50,000 લોકો માટે ભોજનની વ્યવસ્થા ઉભી કરાશે। રાજકોટના પંચમુખી હનુમાનજી લોકોની માનતા કરે છે પૂર્ણ, લોકો રડતા આવે અને હસતા જાય। તમે અત્યાર સુધીમાં હનુમાનજીના મંદિર અનેક જોયા હશે। સામાન્ય રીતે હનુમાનજીના મંદિરમાં દાદાની એક મૂર્તિ હોય છે અને તેના પર સિંદૂર લગાવેલો હોય છે। લોકો તે મંદિરે તેલ અને શ્રીફળ પણ ધરાવતા હોય છે। પરંતુ જો આ અનોખું મંદિર, આ છે પંચમુખી હનુમાનજીનું મંદિર। આ મંદિર આવેલું છે રાજકોટથી 25 કિલોમીટર દૂર હાડમતિયા ગામે। અહીંયા હનુમાનજીના એક નહીં પરંતુ 5 મુખ આવેલા છે। આ મંદિર સદીઓ જૂનું છે। આ મંદિરનું નામ જ પંચમુખી હનુમાનજીનું મંદિર છે। અહીંયા હનુમાન દાદા હાજર હજુ છે। કહેવાય છે કે જે કોઈ હનુમાન દાદાની માનતા કરે છે તેમની માનતા ચોક્કસ પૂર્ણ થાય છે। દાદાના પરચા પણ અનેકો અનેક છે। કહેવાય છે કે હનુમાનજીના મંદિરે લોકો રડતા રડતા આવે છે અને દાદાના દર્શન કર્યા બાદ હસતા હસતા જાય છે। આ પંચમુખી હનુમાન દાદાની માનતા પૂર્ણ કરવા રાજ્યભરમાંથી લોકો આવે છે। પંચમુખી હનુમાન દાદાના મંદિરમાં દાદાના પરચા પણ અનેક છે। આ મંદિરના પટાંગણમાં એક ચમત્કારી ખીજડો પણ આવેલો છે। કહેવાય છે કે આ ખીજડો એ સદીઓ જૂનો છે। અહીંયા જેમને ઉધરસ થઈ હોય અને કોઈ જ રીતે ના મળતી હોય તો આ ખીજડાની અંદરથી પસાર થવાની માનતા કરવામાં આવે તો ગમે તેવી ઉધરસ ખૂબ જ સરળતાથી મટી જાય છે। આ હનુમાનજીનું મંદિર દર વર્ષે જમીનમાંથી એક ચોખાની સાઈઝ જેટલું બહાર નીકળે છે। અમદાવાદમાં કોરોનાના નવા 9 કેસ નોંધાયા છે। 4 પુરુષ 5 મહિલાઓને કોરોના પોઝિટિવ અમદાવાદના નવરંગપુરા દર્દીઓ 9 પૈકી 5 દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી મળી આવી છે। એક જાપાન, એક ઓસ્ટ્રેલિયા, એક કેરળ અને એક અમેરિકા પ્રવાસ કરી ચૂક્યા છે। હાલ અમદાવાદમાં એક્ટિવ કેસની સંખ્યા પણ 59 છે। 2 હોસ્પિટલમાં 57 હોમ આઇસોલેશન હેઠળ છે। ક્રાઇમ બ્રાન્ચનું સર્ચ ઓપરેશન દારૂના અડ્ડા ઉપર। ક્રાઇમ બ્રાન્ચના દરોડા સરદારનગરમાં મેઘા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે અને 16 જગ્યાએ રેડ કરી છે। 11 કેસ કરવામાં આવ્યા છે। અલગ અલગ ટીમ બનાવી અને સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે। કબૂતરબાજી કેસમાં સીઆઈડીની તપાસમાં વધુ કેટલાક ચોંકાવનારા ખુલાસો થયા છે। સીઆઈડીની તપાસમાં સામે આવ્યું છે કે ગુજરાતના કુલ 66 મુસાફરોએ અમેરિકામાં ગેરકાયદે ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો અને આ તમામ મુસાફરોએ અમેરિકા જવા માટે અલગ અલગ કારણો પણ રજૂ કર્યા। કોઈએ દેવું થઈ જતા અમેરિકા જઈ રહ્યા હોવાનું જણાવ્યું તો કોઈએ પ્રેમ પ્રકરણમાં અમેરિકા જવાની વાત કહી। ચોંકાવનારી વાત એ છે કે કોઈએ ખાલિસ્તાની સમર્થક હોવાનું કહીને ગેરકાયદે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો।
तो बीजी बाजु सीआईडीए हजु पण केटलाक मुद्दे तपास करी रही छे अने जेमा एजेंटोनी सघन पूछपरछ करवामां आवी रही छे, जेमां आर्थिक व्यवहारो फ्लाइट क्यांथी उपड़ी अने क्यां गई ते अंगे पण तपास थई रही छे। तो बेकरी ना वेपारी रघुवंशी समाज विषय अभद्र भाषा नो प्रयोग करता जामनगर में लोहाणा महाजन समाज में रोष व्याप्यो छे। जामनगर में लोहाणा महाजन समाज द्वारा रेली योजी जिला कलेक्टर ने आवेदन पत्र पाठवामां आव्यु। जामनगर लोहाणा महाजन समाज ना प्रमुख जीतुभाई लाल नी आगेवानी में आ रेली योजाई अने समाज माटे अभद्र शब्द वापरनार ने कड़क सजा थाय तेवी जामनगर लोहाणा महाजन समाज अने रघुवंशी अग्रणीओए मांग करी छे। આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર।